આશીષભાઈ નટુભાઈ, વકીલ જીએમ અમીન, મહેશભાઈ જયંતિલાલ, વકીલ સીબી રાઠોડ, ઋત્વિક ભરતભાઈ, ફરિયાદી સાથે આવે છે જે સમાધાન થઈ ગયું વકીલ છે કે ભટ્ટ, વકીલ છે અભિ બ્રહ્મભટ્ટ, મોહમ્મદ આસિફ અબ્દુલ ગની હાજર, ડોક્ટર વિજય ચૌહાણ હાજર, જતીન કુમાર માધવલાલ, જતીન કુમાર હાજર, જયેશ કુમાર હાજર, દિલુભાઈ હાજર, પ્રદ્યુમનભાઈ એટલે સંદીપ દિનેશભાઈ, કલ્પેશભાઈ અફઝલ કુમારસિંહ હાજર, કુંદનસિંહ સ્મિત શુભમ ચંદ્ર પ્રકાશ શર્મા, સંતોષ કુમાર ઉર્ફે સંજય, વૈશાલી બેન હાજર, સાહેબ પેલા હુકમ ઉપર સીધો પાડો કેસ અલગ કરવાનો હુકમ કરવા આપેલી સર ના મેં આપી દીધી એમાં સાહેબ નામદાર હાઈકોર્ટે યુટીપી હતું છે વાંધો છે સર કઈ વાંધો 23 ડે મચો જયેન્દ્રસિંહ ઉર્ફે જયદીપસિંહ હાજર, તરુણસિંહ હાજર, જનકભાઈ અનકભાઈ, બોલાવું સાહેબ એને બોલાવું હમણાં બોલો ભાઈ 7 ના કોર્ટ ડ્યુટી ને બોલો હા સર બોલાવી લઈ જી હા ડોક્ટર અંજુબેન વિનયભાઈ, હા કઈ વાંધો નહીં તમને જે કન્વીનિયન્ટ હોય સર તમને લઈ હા પેલો આવશે ચૌધરી એનું વોરંટ કાઢવો ને કોઈ ગયા વખતે રિપોર્ટ નથી મોકલ્યો એને ફોન કર્યો તો કે હું રિપોર્ટ મોકલું છું
હા વોરંટ ઇસ્યુ કરો એનો નામ જી સર હીરા કુમાર વિનોદભાઈ હાજર. પ્રજ્ઞેશભાઈ પ્રવીણભાઈ જગદીશ કુમાર વિષ્ણુભાઈ પ્રજ્ઞેશભાઈ હાજર. જગદીશ કુમાર છે જગદીશ કુમાર લઈ લી જી, બેસો ફરી. મોહિત કુમાર અજબસિંહ વકીલ MM ચૌધરી હાજર. 21/2 જી ગોવિંદભાઈ રણજીતભાઈ ગોવિંદ હાજર. દિગ્વિજયસિંહ અજીતસિંહ ડોક્ટર શ્રી JD બારોટ હાજર દિગ્વિજયસિંહ અને ડોક્ટર બે હા પણ એ હોસ્ટેલ એટલે લેવો પડશે હા વિક્રમજી ભીખાજી હાજર. 23/2 મેન્શન કરવું હોય તો કરજો, એટલે પછી તમને છૂટા થઈ વકીલ ટાંક શ્રી કેસ કડિયા ફોન કોલમ થઈ જશે વકીલ અજય પંડિત વકીલ KR પંડ્યા વકીલ MS પટેલ વકીલ KG પટેલ વકીલ સંજય રાવત વકીલ VP આચાર્ય વકીલ JJ સંદીપ વકીલ આર્ય પંડ્યા વકીલ SP પરીખ વકીલ JG પંચાલ વકીલ આર્ય પંડ્યા પછી જોઈ લેજો વકીલ BV પટેલ કેવું લેવું છે આમ તો બે મેન્શન છે જયદીપસિંહ દિલીપસિંહ છે ને પેલું 116 116 એમાં સાહેબ જે પેલો છે ને એને કઈક ડાયરિયા થયા છે એવા મારી પાસે ઇન્સ્ટ્રક્શન છે 2 દિવસ એડમિટ છે એટલે એને એવું કીધું સાહેબ હું મંગળવારે 23 તારીખે સાહેબ મારા રિપોર્ટ સાથે સાહેબ નામદર કોર્ટમાં હાજર રહીશ એવી સાહેબ વોરંટ તો નહીં ભલે વોરંટ પણ એઝ પર માય બેસ્ટ ઇન્સ્ટ્રક્શન એ કે મારે 2 દિવસ મારે પેલું કરવાનું કીધું છે ને મને એટલે હું 23 તારીખે નામદર કોર્ટમાં નામદર સાહેબ ફરમાવે ત્યારે સવારમાં 10 વાગે હાજર થઈ જશે એવું કીધું આ 23 હા મંગળવારે 20 થઈ મંગળવારે નેક્સ્ટ સાહેબ ક્રોસ પેલા ડોક્યુમેન્ટ્સ માટે હા હા સાહેબ એ ડોક્યુમેન્ટ્સ પણ લેતા આવવાના છે એવું કીધું પ્લીઝ ઓબ્લાઇઝ વી આર ગ્રેટફુલ શાંતિથી બોલો તો હું ત્યાં બતાવી દઈશ નો ઇશ્યુ સેશન્સ હું થોડો મોડા આવીશ મેં કીધું જરા બાજુ પર રાખીશ તમને કહ્યું મેં જરા જી જી આમ શું સાહેબ ને બે આઈ એમ ઓબ્લાઇઝ ગ્રેટફુલ સર આવી જાઓ ડોક્ટર સાહેબ સર 31 માં લઈએ છીએ મને બચાવીને આ વોરંટ સર હું તો VIP બંદોબસ્તમાં હતો સર મને ગઈકાલે જ મળ્યું હતું વરસ એટલે હું કાસ્ટ સહી કોની છે ભાઈ મારી છે મારી તો કોણે બચાવ્યું કેવા નેટ બજાવણી કરી મારે શું કરવું હવે SP ને લખવું કે આવી રીતે તમારા પોલીસ વાળા વોરંટ બજાવે છે એ સર કંઈક બીમાર છે એટલે કામે પંદર થઈ જશે ભાઈ મારે અરે, SP ને લખવું કે અરે જો ભાઈ મને બીજા બહારના જોડતા જ નથી તમે ક્યાં હતા VIP માં હતા મારે શું લેવા દેવા છે ભાઈ એની સાથે અને વિટનેસ બીમાર છે એટલે એને એકોમોડેટ કરવાની આપણી જવાબદારી નથી આપણે બજાવણી કરવાની નથી લખ્યું છે તો પછી હા બેલેબલ વોરંટ પેલે એવું કાઢ્યું છે આપણે SP ને લખો ને એટલે આ પછી એમને નામદાર કોર્ટ ને એવું ના થાય કે આપણે કોક ને સાચવીએ છે. પછી તકલીફ થશે ખુલાસો આપો પેલા ખુલાસો લઈ લો ખુલાસા સાથે મોકલો મને ખુલાસો આપો આનો. આ બે Particular સાહેબ આ કેસમાં જ થાય છે હા મને ખુલાસો તમારો લેખિતમાં જોઈએ આજે ને આજે હા કરજો હા? અને SP ને પેલા એમને લખવું છે.
લેખિતમાં ખુલાસો આપો આ બંને. સર એક ડોક્ટર છે રાહુલ સાહેબ વાળામાં એ લઈ લઈએ હા, પેલા પછી doctor. મેં કીધું રાહુલ સાહેબ કે છે ડોક્ટર આઈ જાઓ ડોક્ટર લીધો છે. વકીલ શ્રી જે એમ તલાટી. સાહેબ આગોતરા જામીનની અરજી છે. આ અરજદારનું ફરિયાદમાં કોઈ ઉલ્લેખ નથી, એફઆઈઆર માં કોઈ ઉલ્લેખ નથી. એફઆઈઆર ની તારીખ છે 22/10/2020, 22 ઓક્ટોબર 2020 ની એફઆઈઆર છે. ને હાલના આ કામના અરજદારનું નામ તેઓએ 24 માર્ચ 2023 માં સપ્લિમેન્ટરી ચાર્જશીટ થી જોડ્યું છે. વધુમાં આ કામના અરજદારનો રોલ એવો બતાડેલો છે કે તેઓએ જેટલા પણ ડોક્ટર્સ ને અન્ય વ્યક્તિઓ પકડાઈ ગયા તેમને મદદ કરેલી, જે પોલીસ એફિડેવિટમાં તેઓએ જણાવ્યું. હવે સાહેબ એમાં એમને જણાવેલ છે કે મદદ કરેલ અને ડિગ્રીઓ અપાવેલી. સાહેબ 1999 ની ડિગ્રી વાળાને પણ હાલ આ લોકોએ ખોટા મેડિકલ કાઉન્સિલ રજીસ્ટ્રેશન માં પકડેલ. 1999 માં તો હાલ આ કામના અરજદાર પોતે સ્ટડી કરી રહેલ અને તેઓ એવું જણાવેલ છે પોલીસ એફિડેવિટમાં કે તેઓએ પ્રિન્સિપલનો હોદ્દાનો દુરુપયોગ કરી અને આ લોકોને ડિગ્રી અપાવી. સાહેબ 1999 માં તે પોતે ભણી રહેલા હોય તો આ કામના અરજદારે કઈ રીતે પ્રિન્સિપલના હોદ્દાનો દુરુપયોગ કર્યો? તદુપરાંત સાહેબ પેજ 27 થી એફઆઈઆર સપ્લિમેન્ટરી ચાર્જશીટ મૂકેલી છે, જેમાં કોલમ નંબર 2 માં 25 નંબરે આ કામના અરજદારનો ઉલ્લેખ કરેલો છે, ડોક્ટર અમિતાભ જોશી. which is at page 30, effective page છે page 30 of the charge sheet. માં કોલમ નંબર 5 માં તેઓએ અમિતાભ જોશીનો કોઈ જ રોલ બતાવેલો નથી. This name has been added after a lapse of 2.5 years from the FIR. વધુમાં પોલીસ એફિડેવિટમાં જે વ્યક્તિઓના સ્ટેટમેન્ટના આધારે તેઓ કહે છે કે આ કામના અરજદારને જોડેલા છે ઇન ધ ચાર્જશીટ, they were originally there in the FIR. FIR માં જે 58 નામ છે તેમાં એ વખતે તેઓ એઝ અક્યુઝડ હતા જ અને તેઓને પકડેલા જ હતા. It took 2.5 years for them to add the present applicant as the accused. Further step, page 41 is the degree certificate of the present applicant of his bachelor's degree, which is not at question. આ એફઆઈઆર માં 406, 420, 67, 68, 68, 71, 114 એટલે લગાડવામાં આવેલી છે. જે ડોક્ટરો ખોટી પ્રેક્ટિસ કરતા હોય અથવા જે ડોક્ટરોને હોમિયોપેથિક જે ડોક્ટરોને ખોટું સર્ટિફિકેટ અપાવવામાં આવ્યું હોય. માય રોલ ઇઝ ઇન નન ઓફ ધી કેટેગરી. આમાં ના મારું ડિગ્રી સર્ટિફિકેટ ચેલેન્જ કરવામાં આવ્યું છે. ખોટું ડિગ્રી સર્ટિફિકેટ No, my certificate is not challenged and I am as a principal right now. Page 41 is my bachelor's degree certificate and page 42 is my MD certificate. In lieu of which page 43 is 41 is bachelor's 142 છે MD. 43 is my appointment letter with the Shri Sardar Vallabhbhai Patel Charitable Educational and Medical and Research Trust. So wherein I have been appointed as a professor as the dean of the college since 2021. Wherein the current FIR has taken place in 2020. So how come it is possible કે મેં મારી હાલની જે પોઝિશન છે એનો દુરુપયોગ કરીને 1999 ના ખોટા સર્ટિફિકેટ લોકોના પાયા? If for a moment 2021 માં I have been appointed as a professor and a dean. હવે આ કામમાં પોલીસ એફિડેવિટમાં એવું કેવું છે કે I have misused my position as a dean અને મેં આ લોકોને મેળા પીપળા કરીને સર્ટિફિકેટ અપાયા કે સર્ટિફિકેટનું ખોટું કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન કરાવ્યું. Whereas હું આ પોઝિશન તો 2021 થી છું
This FIR is of 2020. Subsequently, પોલીસ એફિડેવિટમાં જે સેકન્ડ પેજ છે એમાં ફકરા નંબર 4 માં they have સહયોગિક પુરાવા બાબતની માહિતી પ્રમાણે આપેલ છે. They have added 6 names. Number 1, Manubhai Kathadbhai Shora. He is also one of the accused in the FIR dated 2020. એનું પાછળથી નામ એડ નથી કરવામાં આવ્યું. Now his degree certificate is of 2012, 2010, 2011 and his registration was also done in 2012. So my current position has nothing to do with that. Similarly, second name of Savji Purushottam Baraya, that is 2008 registration. So that has also nothing to do with me. પોલીસ એફિડેવિટમાં જે 6 વ્યક્તિઓના નામ આપવામાં આવેલા છે કે તે લોકોનું રજિસ્ટ્રેશન હવે કરાયેલું છે, તે તમામનું રજિસ્ટ્રેશન is done from 1999 till 2012, wherein during that position I was not myself in the possible capacity to have done that, because I completed my bachelor's in 1999. I have completed my master's in 2007. So during that period, it is not possible, and there is no other proof or no other evidence apart from this six statements with the investigating officer. Even considering the 6 statements, if for the outset, what they are saying is that मैं आ लोगों ना degree certificate medical council में submit करता. So if I have submitted the degree certificate, I am not aware of the genuinity of those certificates. That has to be checked by the registrar of the medical council. That has not to be checked by me. Even at the outset, if we accept that हमें registration registrar पास our degree certificate जमा कराया for them, for a moment if we consider that, so that genuinity has not to be checked by me. It has to be checked by the registrar, and it is the registrar who issues them the certificate of practice. It is not me who is going to provide the certificate of practice. So considering that I have been framed earlier in 2018 FIR, which is a similar kind of role, they have added me in the present FIR as well, wherein one of the accused, Jennifer Name, 2018 FIR has also gone to the High Court for quashing, and the initial notice has been issued. જ્યારે same ગુના માટે એક FIR માં નામ હોય, so you cannot add in the another FIR for the same offenses. So considering the present fact, that I would want to highlight 5 facts to your lordship. Number 1, 2020 થી લઈને 23 સુધી મારું નામ આ લોકોએ ક્યાંય એડ કરેલ નથી. ચાર્જશીટમાં એ લોકો 2023 માં 2.5 વર્ષના લેપ્સ પછી કરી રહ્યા છે. એ જે 6 વ્યક્તિઓના સ્ટેટમેન્ટના આધારે મારું નામ એડ કરવામાં આવે છે, તેની જોડે અમારે કોઈ લાગતું વળગતું નથી. અને એ જે ટાઈમ ડ્યુરેશન આપવામાં છે, એ ટાઈમ ડ્યુરેશનમાં અમે આ હોદ્દા પર કયા પોઝિશનમાં હતા છે. It is ultimately in 2021 when I have received the appointment letter and I have been on record as a principal, which is at page number 43. Considering the present facts and scenario, I would request Honorable Court to consider my case for the anticipation. Yes. Please. પોલીસ સાહેબ 70 આરોપીઓના નામ ખુલ્યા છે અત્યાર સુધીમાં. 59 અટક કર્યા છે, 11 અટક કરવાના બાકી છે. એમાં આ આરોપીની આગોતરા જામીન છે. એને 7 વખત સમન્સ પાઠવેલ છે સાહેબ. એના સરનામે પણ સાહેબ હાજર થયેલ નથી સાહેબ, અને આગોતરામાં આવેલા છે સાહેબ. અરજદાર આરોપીનો રોલ એવો છે કે જે આ કામના પોતે BEd આગળ હોમિયોપેથિક કોલેજમાં પ્રિન્સિપાલ જેવી પ્રતિષ્ઠિત જગ્યાએ હોવા છતાં પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી આ કામના ઉપરોક્ત જણાવેલ પકડાયેલ આરોપીઓ BR આંબેડકર બિહાર યુનિવર્સિટીનાથી ઉપરોક્ત જણાવ્યા મુજબના ખોટા સર્ટિફિકેટો અપાવી કાઉન્સિલ ઓફ હોમિયોપેથિક મેડિસિન સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે સબ રજિસ્ટ્રાર કમલેશ ત્રિવેદી સાથે મેરાપુર કરી આરોપીઓ પાસેથી મોટી રકમ લઈને કાઉન્સિલ ઓફ હોમિયોપેથિક મેડિસિન સિવિલ હોસ્પિટલ અમદાવાદ શહેર ગુજરાત રાજ્ય ખાતે રજીસ્ટ્રેશન કરાવી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવેલી છે.
તેમજ આવી રીતે બીએડ અગર હોમિયોપેથિક કોલેજ રાજકોટ ખાતે કાયદેસરનું એડમિશન લેવા આવતા વિદ્યાર્થીઓને ભરમાવી એમને બીજા રાજ્યમાં એડમિશન કરાવી તેઓ પાસેથી આર્થિક લાભ મેળવીને સાહેબ આ કૃત્ય કરેલું છે સાહેબ. કુલ સાહેબ 40 લાખ રૂપિયા જેવી રકમ સાહેબ એને જુદા જુદા સાહેબો જોડેથી મેળવ્યાનું જણાઈ આવેલું છે સાહેબ. આરોપી વિરુદ્ધ સાહેબ રાજકોટ પોલીસ સ્ટેશનમાં સાહેબ આ જ પ્રકારનો બીજો એક ગુનો નોંધાયેલો છે સાહેબ 63/18 થી આગોતરા જામીન હોય સાહેબ. આરોપીની આગોતરા જામીન રદ કરવા વિનંતી. એને ખોટી પ્રેક્ટિસ કરી એવું નથી. આ પ્રેક્ટિસ વાળું નથી, ડોક્ટર નહીં સાહેબ, પ્રિન્સિપાલ છે. અગાઉ છે એની હોમિયોપેથિક એ તો બધા ખોટા પ્રેક્ટિસ વાળા. એ ખોટા આમાં 2 પાર્ટમાં છે. એ ખોટા આયા એ પછી ખોટા રજીસ્ટ્રેશન જેને નોંધ્યા અહીં અમદાવાદમાં એ લોકોને લીધા છે. અને આ જે લોકો વચેટિયાઓ રહીને આ ધંધો કરીને લપાઈ એટલે પ્રિન્સિપાલ છે જે આયા હોય એને તે બિહારની ડિગ્રી મેળવી આપી અને મેળવી આપીને અહીંયા રજીસ્ટ્રેશન કરી આપ્યું એના એને પૈસા લીધા 40 લાખ રૂપિયા જુદા જુદા લોકો પાસે. For a moment, એ પ્રિન્સિપલ નો હોદ્દો સાહેબ મારો 2021 થી છે. ઇટ મે બી કન્સિડર અને FIR 2020 ની છે. So that is quite clear કે મારું નામ આમાં કેમ છે. Please. 23rd પર please. પત્રક મૂક્યું છે એટલે સાહેબ હોમિયોપેથિક નું આગોતરા રિજેક્ટ કરેલ પત્રક મૂકેલું છે. પેલી ઘણી બધી છે ને એમાં આગોતરા છે. ચાંદખેડા પોલીસે ગુના નંબર 835/2023 કલમ 65 81 116 મુજબના ગુનાના કામે સાહેબ ધરપકડ કરી સાહેબ ધમકી આપી રહ્યો સાહેબ. અને એમની ધરપકડ થાય તો પણ જેલમાં જવાની બેસે પછી આને આગોતરા જામીન નથી આપવામાં ફરિયાદ બાકી બુકમાં હકીકત જોઈએ સાહેબ. તો સાબરમતી વલ્લભ પાર્ક ખાતે સાહેબ મકાન નંબર 401-251 અમનભાઈ સોલંકીના ભાડાના મકાનમાં ફોર્ચ્યુનર ગાડી 100 નંબરની બનાવટી વિદેશ દારૂ અલગ અલગ બ્રાન્ડની બોટલો તથા બિયરો મળી કુલ નંગ 527 સાહેબ કબજે કરવામાં 1,80,000 નો મુદ્દામાં સાહેબ. અલ્ટો ગાડી નંબર 100 કિંમત ખાલી 2 લાખ સાહેબ. આમાં એવું મુદ્દામાલ સાહેબ મકાનમાંથી મળી આવે સાહેબ એવો આક્ષેપ છે સાહેબ. એક પણ ગાડીમાંથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો નથી. એ ભરેલો હોય સ્થળ ઉપર એવું પણ સાહેબ દેશમાં કરવાનું છે. અમો અરજદાર સાહેબ મંડપ ડેકોરેશન નું વ્યવસાય કરે છે સાહેબ. આપના જે મકાન છે મકાનમાં અમારું મંડપ ડેકોરેશન સામાન પડેલું હતું અને આરોપી નંબર 2 જે નામદાર કોર્ટે સાહેબ જામીન પર બુક કરેલા છે મારા મોટા ભાઈ થતા હોય સાહેબ એ અમને એમાં સાહેબ દારૂ મંગાવી છે. ફરિયાદ પક્ષનો આક્ષેપ એવો છે કે સાહેબ આરોપી નંબર 2 એટલે વિપુલ સિદ્ધેસંગ છે એટલે અમારા ભાઈએ સાહેબ આ દારૂ મંગાવી સાહેબ એવો આક્ષેપ. હવે હાલના કામે સાહેબ અમે મંડપ ડેકોરેશન નું વ્યવસાય કરે છે મકાન ભળી રાખ્યું સાહેબ એટલો જ આક્ષેપ અને મકાનમાંથી વિદેશી દારૂ મળી આવ્યો છે. અમે સ્થળ પરથી મળી આવેલા નથી સાહેબ. ફરિયાદની હકીકત જોઈએ અમે સાહેબ અમે કોઈ સ્થળ પર હાજર હોઈએ કે સ્થળ પર મળી આવ્યા હોય તો લેસ માત્ર પુરાવા નથી. મારા પાસેથી કોઈ રિકવરી કે ડિસ્કવરી કરાવી નથી. આ કામે સાહેબ મહત્વની તપાસ પૂરી થઈ ગઈ છે. એમાં સાહેબ ફરિયાદી અને પંચોના સાહેબો પંચો સિવાય તમામ સાહેબો પોલીસ સાહેબના માણસો સાહેબ અને રાણી પોલીસ સ્ટેશનના સાહેબ તપાસ કરનારા મળતા એટલે અમે ચાંચરા ખાતે સ્થાયી વસવાટ કર્યો સાહેબ. એટલે કોઈ સાક્ષી તોડવા પૂરવાનો પ્રશ્ન નથી. અમારો ઇન્ટ્રોગેશનની કોઈ સાહેબ મારું કોઈ મહત્વની કડી નથી કે સાહેબ જે અમારે ઇન્ટ્રોગેશન જરૂરિયાત પડે. આ કામે સાહેબ અમે મંડપ ડેકોરેશનનો વ્યવસાય કરતા હોય સાહેબ એટલે અમારા વેપારી આલમમાં સાહેબ જન્મ જગ્યા દારૂના કેસમાં વેપારી આલમમાં સાહેબ અમારી ઘટના નહીં થાય અને અમારે ધંધાકીય સાહેબ આર્થિક નુકસાન વેઠવાનો વારો આવે છે સાહેબ. અને કોઈ ગુનાહિત પૂર્વ ઇતિહાસ ધરાવતા આ કે આવા અન્ય કોઈ પણ ગુનામાં સંડોવાયેલા નથી સાહેબ. અગાઉ આપ નામદાર પડે સાહેબ 1895/2023 જે મુદ્દામાલ સાથે 3 આરોપી અટક થયેલા
તમામને સાહેબ જામીન 55/2023 જે દારૂ સાથે મુદ્દામાલ સાથે પકડેલા સાહેબ આરોપી રેગ્યુલર કે આગોતરા રેગ્યુલર રાખેલા ત્યાં સુધી શું કરતા હતા? અમે તો આ પોલીસ અમને જાણ થઈ ત્યારે ખબર પડી છે અમે તો યાર અમારો ધંધો કંઈ કેવું છે? ના સાહેબ નામદાર પર નાગોદરા પર ઘોડા યસ. નહીં સર, કુલ 6 આરોપીનું નામ ખોલાયા છે. હવે 3 સ્થળ પરથી પકડાયેલા અને 3 હજુ સાહેબ પકડવાના બાકી છે. આ આરોપીના ઘરે ગયેલા સાહેબ એની મિસિસનું નિવેદન લીધેલું છે, મળી આવેલા નથી સાહેબ. અને પોતાના કબજાના મકાનમાંથી સાહેબ 10 વર્ષથી આરોપીનો કબજો છે આ મકાનનો. એ મકાનમાંથી સાહેબ કુલ 527 નંગ ઇંગ્લિશ દારૂ બિયર મળી સાહેબ 1,80,740 મુદ્દા માલ મળી આવેલો છે સાહેબ. 3 આરોપી હજી પકડવાના બાકી છે. આરોપી પણ સાહેબ નાસ્તો ભરે છે, તપાસ અધૂરી છે. એ સંજોગો સાહેબ આગોતરા જામીન રદ કરવાની સાહેબ એના ઘરે ગયા તપાસ કરવા, મિસિસનું નિવેદન લીધું છે અને મળી નથી આવેલો સાહેબ. એ સાહેબ નાસ્તો એ મળી એના ઘરે ગયો, મળી નથી આવતો સાહેબ. એટલે અત્યારે ચાર્જશીટ ના થાય ત્યાં સુધી એનો નાસ્તો કેવી રીતે બતાવો વોન્ટેડ? ચાર્જશીટ નથી થઈ. ના હજુ તો બાકી છે ને ચાર્જશીટ. હા, ચાર્જશીટ થાય તો પછી સાહેબ વોન્ટેડ બતાવે, લાંબો ટાઈમ બાકીનો રહેશે. અત્યારે ઘરે નથી મળી આવ્યો સાહેબ, તો નાસ્તો ભરે. 23 તારીખ. Limited purpose for verification of that rent agreement. As per affidavit also, there is nothing about rent agreement of મારા કબજામાં. રેન્ટ એગ્રીમેન્ટ વાળા મંગાયો કોના નામે બોલાય છે આમાં બોલાયા સાહેબ. અને સાહેબ જે પેલું ગુનાહિત ઇતિહાસની વિગત હતી ને એની અંદર કોર્ટનું સોફ્ટવેર જોયું, એમાં મળી આવેલો નથી. અને ભાડા કરાર બાબતે ભાડા કરાર કોના નામનો છે? ભાડા કરાર મતલબ બહુ પકડા ને આરોપી 3 દિવસ રહેવાયો હતો ત્યાં મકાન વડાગાળ બહુ કરેલું છે. કોના નામનો કોના છે? વડાગાળ છે જ ને કોઈ બી આરોપીના નામનો નથી. તો કે રહેતો તો કેવી રીતે? 3 દિવસ રહ્યા ત્યાં રહેવા માટે આવ્યો હતો. એવું કોના નિવેદનમાં ખુલ્યું? પકડાયો હતો ને ભાઈ. અચ્છા, પકડાયેલા આરોપીના સાહેબ નિવેદનથી ખુલ્યું છે. એટલે આ માણસ 3 દિવસ. હા, 3 દિવસ રહ્યો તો આ તો અગાઉ પકડાયો આપણે આની વાત ચાલે છે સાહેબ. અરજદાર તો માલ આપનાર છે. માલ આપનાર છે સાહેબ. એ કોઈ એકના નામથી ખુલ્યું આ? હા સાહેબ. Based on that, that is incorporated in FIR. Nothing more than that. ભાડા કરારનો affidavit પણ નથી આવતું. મારા પાસેથી કોઈ પણ ડિસ્કવરી કોઈ મુદ્દા માલ મળેલી પ્રોહિબિશનમાં આગોતરા છે સાહેબ. એક છે ને આગોતરા હા. ઠીક રહેવું પડે આગળ. જી સર. આવું જોઈ લે. બચો પૈસા. 23 તારીખ. વકીલ એ વાગેલા.
સાહેબ હાલની રેગ્યુલર જામીન અરજી છે. દહેગામ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 398/2023 65 81 83 98 આઈપીસી કલમ 279 337 338 અને એમબી એક્ટની કલમ 177 184 મુજબની ફરિયાદ છે. હાલના કામે સાહેબ 15/1/2024 ના રોજ સાહેબ આરોપીને અટક કર્યા છે. સાહેબ સેમ ડે નામદાર ટ્રાયલ કોર્ટમાં રજૂ કર્યા. કોઈ પોલીસ કસ્ટડી રિમાન્ડની માંગણી કરેલ નથી હાલના અરજદારની સાહેબ. એટલે સાહેબ કોઈ કસ્ટડીની વધુ હવે જરૂર હોય એવું સાહેબ આઈઓને નથી સાહેબ. 15મી તારીખે જ અટક કર્યા અને 15 તારીખે જ એમને રજૂ કર્યા. બીજું સાહેબ કે આ કામે મુદ્દામાલ જે છે એ 21,600 ની કિંમતનો દેશી દારૂની આક્ષેપ છે કે આ માલ આપનાર તરીકેનો રોલ છે સાહેબ. ફરિયાદ પ્રમાણે 1080 લીટર જેની કિંમત 21,600 ની કિંમતનો મુદ્દામાલ. હવે સાહેબ જે મુદ્દામાલ આપનાર છે એ કામે એફઆઈઆરમાં આરોપી નંબર 7 તરીકે છે મફાભાઈ ડાભી અને આરોપી નંબર 6 યોગેશ ઉર્ફે પિન્ટુ રમણભાઈ ડાભી. એ બે નામે ભેગા થઈને આપેલો એવો આક્ષેપ છે સાહેબ. જે આરોપી નંબર 7 મફાભાઈ ડાભી છે સાહેબ એને સાહેબ આપ નામદાર કોર્ટ દ્વારા 11/30/2023 થી સાહેબ રેગ્યુલર જામીન ઉપર મુક્ત કરેલા છે. આરોપી નંબર 1 છે અને 2 તથા 1-2 ને સાહેબ 986/2023 થી જામીન ઉપર મુક્ત કર્યા છે. આરોપી નંબર 5 છે એને સાહેબ 985/2023 થી જામીન ઉપર મુક્ત કર્યા છે. જે મેઇન લિસ્ટેડ બુટલેગર છે ભૂપેન્દ્ર ઉર્ફે ભૂપી પ્રેમાજી ભાટી, જે આ માલ મંગાવનાર, લાવનાર, લઈ જનાર બધો જે હેન્ડલિંગ કરતો હતો એને સાહેબ 1048/2023 થી આપ નામદાર કોર્ટ દ્વારા રેગ્યુલર જામીન ઉપર મુક્ત કર્યા છે સાહેબ. ત્યારબાદ સાહેબ એનો પાર્ટનર સાહેબ ભૂપેન્દ્રનો ઝાકીર શેખ એને સાહેબ 14/25/2023 થી આપ નામદાર કોર્ટે સાહેબ રેગ્યુલર જામીન ઉપર મુક્ત કર્યા છે. આમ કુલ સાહેબ તમામ આરોપીઓને 6 આરોપીઓને સાહેબ આપ નામદાર કોર્ટ દ્વારા રેગ્યુલર જામીન ઉપર મુક્ત કર્યા. મારો રોલ જે છે સાહેબ એ મફાભાઈ ડાભી છે એનો સિમિલર રોલ છે કે સાહેબ એ બી માલ આપનાર તરીકે છે, મને પણ માલ આપનાર તરીકે. સાહેબ જે સહ આરોપીનો મારો રોલ સેમ છે એ સંજોગોમાં સાહેબ મને રેગ્યુલર જામીન ઉપર, મારી જોડેથી કોઈ મુદ્દામાલ રિકવરી ડિસ્કવરી નથી, કોઈ વાહન મારી માલિકીના નથી, હું સ્થળ પરથી પકડાયેલ નથી, સ્થળ પર હું હાજર નથી સાહેબ. એ સાહેબ નામદાર કોર્ટ જે કઈ કન્ડિશન ઇમ્પોઝ કરશે એ ફૂલફિલ કરવા રેડી સાહેબ. ગ્રેટફુલ માય લોર્ડ. ઓકે જી એસએમ થઈ ગયો. Lord, there are two applications listed today before my lord. May I know that these application is 93 of 2024? 93/2020 20 number, serial number 20. હા 93 99. BG90. Yes, Dehgam. Yes, yes, both offenses are different. So this is item number 20, my lord. This is, my lord, successive bail application. Successive regular bail application wala. My earlier application came to be rejected by my lord, by your honor, on page number 26. Page number 26 is the earlier order passed against me, my lord. When investigation was very much at premature stage, investigation was premature. Therefore, my lord, my bail application, earlier bail application before this honorable court came to be rejected. Then, my lord, I went to the High Court. High Court also, my lord, coincide with the opinion of this honorable court that since there is a, my lord, complicated fact, 2 incident, more than 5 accused, complainant say કે 5 accused છે, prosecution ને શંકા હતી કે ના 5 કરતા વધારે છે. Therefore, the honorable High Court coincide with the opinion of this honorable court and permitted me to withdraw this application with liberty to, my lord, come later on. Then, your honor, substantial change of circumstances took place. And luckily, my lord, those 5 accused, this honorable court is well aware about the incident. That incident took place in 2 parts. One incident took place in the midnight at 2 p.m. and the subsequent incident took place at 2 p.m. in the, my lord, subsequent day, that the day following that night.
If this honorable court may permit, I may go through the 4-5 lines of the FIR so that, my lord, I can. Page number 20 is the FIR against me, Your Honor. I'm sorry. Page number 15 is the body of FIR against me, Your Honor. If this honorable court may permit, ગઈ તારીખ 3/11/2023 ના રોજ સાંજના 7 વાગ્યાના સુમારે હું કેફે પર ગયેલ અને 1/12/2023 ના રાત્રે પણ પાર્લર પર બેઠા હતા ત્યારે રાત્રિના 2-2:30 વાગ્યાના સુમારે એક 4-વ્હીલર ગાડી આવેલ અને કેફેના મુખ્ય દરવાજા આગળ ઊભી રાખેલ, જેથી ગાડીના પાર્કિંગમાં પાર્ક કરવાનું કહેતા ગાડીમાં આવેલ 5 જેટલા માણસો કહેવા लागेला कि ये गाड़ी जोधपुर से आई है, यहाँ से नहीं हटेगी, जो उखाड़ना है उखाड़ लो તેમ કહી અમારા માણસો સાથે બીભત્સ વર્તન કરે અને પાર્લરના આગળ ટેબલ ઉપર બેસી જેમ તેમ ગંદી ગાળો બોલી બીભત્સ ગાળો બોલવા લાગેલ. લોકોની આવી હરકત જોઈ મારા ભાઈ આશીષ ફોન કરી જણાવેલ કે જેથી હું પણ ગાડી આગળ ગયેલ તો ગાડીના ટાટા પંચ હતી જેનો નંબર 100. ધીસ ગાડી ડઝ નોટ બિલોંગ ટુ મી, યોર ઓનર, નો હતો અને તેઓને સમજાવવાની કોશિશ કરતા માનેલ નહીં અને કાફેના સ્ટોલના માણસો સાથે 5 કિસ્સામાં ઝપાઝપી કરી ઝઘડો કરી વધુ ના થાય તે માટે પોલીસના ફોન કરી પોલીસ ગાડી આવતા બધા પોલીસ સ્ટેશન આવેલ અને તે વખતે જયદેવસિંહ ઝાલા કરીને ભાઈ આવેલ જેમાં અમારા ભાઈ આશીષના પરિચિત હતા. તેઓએ કહેલ કે મારા મિત્ર દિલીપસિંહ જોધા અને તેના મિત્રો છે અને તેઓને સમજાવતા તેઓએ સમજાવતા કોઈ પોલીસ કાર્યવાહી કરેલ નહીં. સો એઝ ફાર એઝ ફર્સ્ટ ઇન્સિડન્ટ ઇઝ કન્સર્ન દેર વોઝ નો ગ્રીવન્સ with the complainant and જયદેવસિંહ ઝાલા એ સાહેબ આ વ્યક્તિઓને ઓળખેલા, એમાંથી એક વ્યક્તિ દિલીપસિંહ અને બાકીના 4 ઈસમો હતા, એમાંથી એક હું હતો સાહેબ નાઇટમાં. So your honor, that incident took place, parking no સાહેબ petty dispute took place. Then your honor, the second incident જેના કારણે FIR થઈ with state એ બી સાહેબ 4 લાઈનની જ છે. બાદ આજ રોજ 1/12/2023 ના રોજ બપોરના 12 વાગે બહાર ગયેલ ત્યારે બપોરના 3 વાગ્યાની આસપાસ મારા મિત્ર દીપેશ પટેલનો મારા ઉપર ફોન આવેલ અને મને કહેવા લાગેલ કે શૈલેષભાઈ પાર્લર પર હાજર હતા ત્યારે 5 અજાણ્યા, ધીસ ઇઝ સ્પેસિફિક યોર ઓનર, 5 persons came, હાથમાં છરી લઈ આવેલ હતા અને શૈલેષભાઈને મારવાની ધમકી આપતા શૈલેષભાઈ ત્યાંથી ભાગી ગયેલ જણાવતા તુરત જ મારા મોટા ભાઈ આશીષને ફોન કરેલ. હું પણ ત્યાં પહોંચેલ. ત્યાં જઈ જોયેલ તો લોકોનું ટોળું ભેગું થયેલ હતું અને કેફેમાં આવેલ પાર્લરના કન્ટેનરમાં આગ લાગેલ હતી જેમાં પાર્લરના સરસામાન ઠંડુ so and so. This is how the damages took place અને 10 થી 15 લાખ જેટલી રકમનું નુકસાન થયેલ. and then subsequently it is alleged કે 1,57,000 રૂપિયા ઉઠાવી લીધેલ. Initially section 387 was invoked. 387 was invoked, my lord. After the arrest, my lord, most interesting part is FIR came to be lodged on the basis of second incident. Then your honor, investigation took place. We were immediately arrested. કેમ કે હું મારો ભાણિયો જેને આ ફરિયાદી અને બીજાઓ વિરુદ્ધમાં ક્રોસ FIR કરી સેક્શન 325 વગેરેની, વિજેન્દ્રસિંહ અને હું બોથ વેર ઇન ધ હોસ્પિટલ. કેમ કે પેલાની ટ્રીટમેન્ટ ચાલતી હતી, સિવિયરલી ઇન્જર્ડ. જે ફર્સ્ટ ઇન્સિડન્ટ નેરેટ કર્યું એમાં મારો ભાણિયો સાહેબ સિવિયરલી ઇન્જર્ડ હતો. ત્યારફોર સિવિલ હોસ્પિટલમાં, સોલા સિવિલ હોસ્પિટલમાં he was undergoing treatment. I was attending him because I was the mama and he is my bhaniya. Therefore I was attending him. He was under treatment. Then your honor, in the during the day that subsequent incident took place, then we were arrested from the hospital itself. 3/12 હું arrest થયો. Then I preferred bail application. This honorable court refused. I went high court. When I withdrew my bail application before high court, the only 2 persons were arrested and prosecution was also not sure કે 5 ઈસમો જે લખ્યા છે એ પૈકીના હું બી હતો કે નહીં. That is the crux of the case here. Now today the change of circumstances is that prosecution is sure that those 5 persons who had attacked the cafe on subsequent day, that second incident, I am not one of them. If this honorable court may permit, I may refer the investigating officer's affidavit.
which mentions 7 accused, not 5. FIR says 5 persons. Investigating officers affidavit says 7 persons. Me and Vijendra was not present at the scene of offense. That is also now admitted position, Your Honor. So my role, as per the prosecution's case today, is કે 5 જે માણસોએ અટેક કર્યો, હુમલો કર્યો, એમાં હું નહોતો. વિજેન્દ્ર જે મારો ભાણિયો જે ટ્રીટમેન્ટમાં હતો એ નહોતો. But those 5 accused attacked out of on the basis of conspiracy hitched. That is what the role attributed. So as far as section 120B is concerned, Your Honor, my role comes. For that, my humble submission is, Your Honor, that my bhania, that the son of my sister, Vijendra, he is also attributed with the role of conspiracy, hitching conspiracy. Luckily, his bail application came to be heard by the Honorable High Court after the arrest of these 5 accused. I produced before the Honorable High Court, myself, I appeared. I produced and said that today prosecution agency is now sure that those 5 persons who had actually attacked the cafe and set cafe on fire and whatever the allegation of that amount, snatching, etc. I am not one of them. High Court prima facie believed my submission. 120B, my lord, was not believed prima facie as far as the co-accused who is similarly situated, that Vijendra, the son of my sister. And the Honorable High Court has, my lord, released that co-accused who is similarly situated on page number 35. Page number 35, Your Honor. And my lord, the observation is, my lord, on page number 36, para number 5. And the Honorable High Court has, my lord, basically page number 36, if this Honorable Court may permit, I may go through para number 5. મારી વિજેન્દ્રની હાજરી scene of offense ની જગ્યાએ નહોતી એવું consider કરી અને this on my bail application is, my lord, I have heard the landlord appearing on behalf of the respective parties, peruse the paper, the role attributed to the present applicant. That is the role 120B, Your Honor, is to the effect that some altercation taken place between accused and the first informant prior to the main incident, where the present applicant was present and the applicant hid sustained injury. So I am also admitting કે પહેલા incident માં હું હાજર હતો. કાર લઈને ગયા, all of a sudden parking નું નાનકડું dispute થયું, scuffle થયું. કોઈ FIR ફરિયાદીએ કરી નહીં, એ પોતે જ FIR માં કહે છે. Incident એવું હતું જ નહીં કે જેમાં FIR થાય. Then, my lord, this subsequent incident, my lord, I am emphatically, humbly, with all my lord's respect, with great respect to the prosecution agency and the complainant, they are admitting today that in the second incident, I was not there. Lordship may kindly consider my position. I am an army man serving. I am posted at very, my lord, vital and strategic place today, Your Honor. My presence is necessary on my duty, Your Honor. Army man, Your Honor. I am, my lord, asking to myself, Your Honor, that prosecution agency is justified in contending કે મને હું છૂટી જઈશ જામીન ઉપર તો હું પાછો ટ્રાયલમાં મળીશ નહીં. Whether the prosecution agency is justified in saying કે હું સાહેબ સાક્ષીઓને ફોડીશ કે કોઈ એક્યુઝ જે છે જે બધા પકડાઈ ગયા હવે સાહેબ આઈઓના એફિડેવિટમાં 5 જણા જેમને એટેક કર્યો, they are now arrested. So all, my lord, I am today praying is that now today change of circumstances is threefold, Your Honor. One, that the person, the co-accused who are actual culprit, those 5 persons, જેમને અટેક કર્યો સાહેબ, હું બી એમને nobody would say કે I don't condemn that. Today I am in jail, man, I am condemning that act. હું સાહેબ, I am just abusing my luck કે એ દિવસે ચા પીવા આ લોકોની, I was in the company of those 2 persons, Dilip and Bharat. I am, my lord, today I am, my lord, મને પસ્તાવો થાય છે કે એમની સાથે હું ચા પીવા ગયો. લીવ ઉપર હતો 15 દિવસની સાહેબ. અમદાવાદ હું રાણીપમાં મારું મકાન છે સાહેબ. It is not said
કે હું રાજસ્થાનનો જ છું પરમાનન્ટ. આઈ મતલબ સ્ટડીડ હિયર, આઈ બ્રોટ અપ હિયર, અને આર્મીમાં જ્યારે હું સાહેબ જોઈન કરી સર્વિસ, આઈ વોઝ મતલબ ઇન ધ અહેમદાબાદ ઇટસેલ્ફ. અને એ દિવસે આઈ વેન્ટ ધેર. ધેટ ઇઝ ધી મતલબ માય મિસ્ટેક કે આઈ વોઝ ઇન ધ બેડ કંપની ઓન ધેટ નાઇટ. I am praying for regular bail now substantial. One, I showed to this honorable court કે પેલા 5 માણસો પકડાઈ ગયા. Second is કે substantial investigation is over સાહેબ. એમનું તો એવું કેસ જ નથી કે ઇન્વેસ્ટિગેશનમાં હવે મારી જરૂર છે. એમની એફિડેવિટમાં nobody, they have not said કે મારી જરૂર છે ઇન્વેસ્ટિગેશન. Still, if this honorable court release me, if puts condition, I will mark presence, I will join investigation again as and when they say. The third and substantial change of circumstances is કે સાહેબ 120B માટે મારો રોલ છે, એટલો જ રોલ કોઈ એક્યુઝ વિજેન્દ્રનો હતો. અને એની બેલ સાહેબ મારી બેલના 10, 12, 15 દિવસ પછી સુનાવણી થઈ. બાય ધેટ ટાઈમ પેલા 5 જણા પકડાઈ ગયા હતા અને ઓનરેબલ હાઈકોર્ટ હેઝ કન્સિડર્ડ ધેટ ફેક્ટ એન્ડ હી હેઝ બીન રિલીઝ. સો પેરિટી ડાયરેક્ટલી એપ્લાય થયો, કેમ કે 120B પૂરતું જ એમનું બી વિજેન્દ્રનું બી રોલ હતું ને મારું બી રોલ છે. ઇન માય હમ્બલ સબમિશન, I was attending in their case. I was attending him. અને સાહેબ, I am not saying કે today કે હું કહું કે હું હોસ્પિટલમાં હતો તો તમે માની લો, બટ પ્રોસિક્યુશન એજન્સી ટુડે બિલીવ્સ કે જે 5 માણસોએ એટેક કર્યો સબસિક્વન્ટ, I was not one of them. That is the substance of my argument. હું આજે સાહેબ નહીં કંઈ બતાવી શકું કે સિવિલ હોસ્પિટલમાં કોઈ ડોક્ટર મને સીસીટીવી આપી દે, કાગળો આપી દે, હું રજૂ કરું ને નામદાર કોર્ટ માની લે. એક આરટીઆઈ મેં કરી સિવિલ હોસ્પિટલમાં, મને સીસીટીવી ફૂટેજ આપો અને હું અહીંયા અને એટેન્ડ કરતો તો મારા ભાણિયાને, પ્લીઝ મેં કાગળો આપો ને મારે કોર્ટને બતાવવા છે. તો એમને કહ્યું આરટીઆઈની કલમ 8માં એવો બાદ છે કે કોઈ ગુનાના બાબતે કોઈ ઇન્ફોર્મેશન માંગો તો પોલીસની એનઓસી જોઈએ. પોલીસ સાહેબ મને ટુડે આઈ એમ ઇન જેલ, અને અપવાદ છે, હું આઈ ડોન્ટ સે ટુડે આઈ એમ નોટ ઇન પોઝિશન ટુ શો કે એ જ ટાઈમે હું બીજી કોઈ જગ્યાએ હતો. પણ પ્રોસિક્યુશનનું પોતાનું જ કેસ છે કે 5 જણા જેમને એટેક કર્યો, કાફે સેટ ઓન ફાયર કર્યો અને જે બી રેન્સેકિંગ કર્યું સાહેબ, ઇટ ઇઝ કન્ડેમ્નેબલ એક્ટ. આઈ વુડ કન્ડેમ્ડ, આઈ વિલ બી ધ ફર્સ્ટ પર્સન ટુ કન્ડેમ સચ એક્ટ બીકોઝ આઈ એમ આર્મી મેન સાહેબ. 17 વર્ષથી આઈ એમ ઇન આર્મી. અને યોર ઓનર મે કાઇન્ડલી એપ્રિશિએટ માય એક્સ્ટ્રાઓર્ડિનરી સર્વિસ રેકોર્ડ. આઈ હેવ પ્રોડ્યુસ ધોઝ ફોટોગ્રાફ્સ, પેજ નંબર 59 onwards. Army has awarded me multiple times, has facilitated me multiple times for my extraordinary services. Today I am being punished only because of the fact કે એ રાત્રે સાહેબ હું બેડ પેલા ભરત અને દિલીપ એમની સાથે ચા પીવા ગયો સાહેબ ગાડીમાં બેસીને. That is the limit. Am I not, being a servant of this country, I am praying this honorable court to please release me on bail. Any condition I am alert. There is no case કે હું કોઈ ક્રિમિનલ માણસ છું કે કોઈ ભૂતકાળ છે મારું. There is no malad prosecution's case that I will abscond. In the interest of justice, all I am with folded hand I am praying, my Lord. My family, my small children are suffering only because I am now risking day by day. Longer the malad incarceration, my service will be also in the danger. Today I have already informed કે ભાઈ આ રીતે this is how હું જેલમાં છું અને એટલે હું ડ્યુટી જોઈન નથી કરી શક્યો. And my attempts are going on to get to set me on liberty so that I can report to the duty. But જેટલું સાહેબ લોંગ હું જેલમાં રહીશ, therefore સાહેબ successive bail before charge sheet usually nobody prefers. પણ usually we advise કે ભાઈ ચાર્જ શીટ થઈ જવા દો, એક વખત નામદાર કોર્ટે ના કહ્યું છે તો ચાર્જ શીટ થઈ જવા દો. પણ સાહેબ substantial change in circumstances. There is no legal bar in preferring successive bail application. And all my humble submission is કે હવે કે જ્યારે પેલા 5 જણા જે ખરેખર કલ્પ્રિટ હતા, જેમને કન્ડેમ્નેબલ એક્ટ કર્યું છે સાહેબ, and now it is admitted position that I was not one of them in the interest of justice here. Coupled with the fact કે 120B માટે સાહેબ વિજેન્દ્ર અને નામદાર હાઈકોર્ટે, therefore parity would apply. In my humble submission, my prayer, I am praying for regular. Whatever the condition, these honorable court. Yes. પાંચમાં નથી એવું કે છે તમારું કેવું?
ના, એવા આર્ગ્યુમેન્ટ છે કે 5 અજાણ્યામાં હશે એ માણસ નતા. શું કેવું? તપાસમાં ખુલ્યું હશે. તો સ્પેસિફિક એવું કે છે કે 5 માણસોમાં એ નથી. એ બાબતે શું કેવું? કાણું નથી સર. હા સાહેબ, બધે ઓલરેડી અગાઉ થઈ ગયેલી છે. સક્સેસ થઈ ગયેલા છે. 1799 નામ હતું. કાયમ છે. એ તો મને ખબર છે. ના, એ તો મને બધી આખી ફેક્ટ બધું ખબર છે. એમનું દે હેવ સ્પેસિફિકલી સ્ટેટિંગ કે જે 5 ની જગ્યાએ તમે 7 નામ કીધા, એ 7માં એમનું નામ નથી. એ બાબતે શું કેવું? મારો તો એટલો જ પ્રશ્ન છે. પૂછાઈ લો. લખીને સોગંદનામામાં તમે સાહેબ કોલમ નંબર 2 છે ને, એમાં જે 7 આરોપીઓના નામ લખ્યા છે કોલમ નંબર 2 માં. તમારો રવિન્દ્ર છે જ નહીં, આજ જ છે. સાહેબ પહેલી કોલમ જે છે ને, દિલીપ, સુરેન્દ્ર, ભરત, હું સુરેન્દ્ર છું સાહેબ, ભરત અને એક અજાણ્યો ઈસમ, આ લોકોના નામ FIR માં હતા સાહેબ. બરોબર, આ લોકોના નામ FIR. વિજેન્દ્ર અને હું મામા ભાણિયા સાહેબ છીએ, એટલે FIR માં હતા. પછી સાહેબ FIR માં સ્પેસિફિક 5 માણસોના નામ હતા. એ બરોબર છે. Yes. સેકન્ડ ઇન્સિડન્ટ બન્યું એમાં તમે નતા. હા, that is yes. કેમ કે પ્લીઝ, સેકન્ડ ઇન્સિડન્ટમાં તમે નતા. એ બાબતે કઈ સોગંદનામામાં છે? that is my lord circumstances clearly suggestive of the fact કે 7 માણસોને આજે અરેસ્ટ કર્યા છે એમને. Today they have arrested 7 persons. That is what my humble submission is. સાહેબ બોટમ માં જુઓ, કોલમ નંબર 2 માં બોટમ માં સુરેન્દ્ર, વિજેન્દ્ર એટલે હું અને મારો ભાણિયો જે ઓલરેડી રિલીઝ થઈ ગયો. પછી આ બાળ કિશોર રવિ, હિતેન્દ્ર, કિશોર, રવિન્દ્ર અને અનિકેત. હવે સાહેબ એમને 5 જે બપોરના ઇન્સિડન્ટમાં 5 માણસોનું સ્પેસિફિક લખ્યું છે કે 5 માણસો they were masked and they came at the place of incident. Yes, that is my humble submission. અને 5 જણા જ ગયા હતા ત્યાં. ઇન્સિડન્ટ જે પહેલી વખત ઇન્સિડન્ટ છે ને, એમાં આ લોકો ગયા ને રાત્રે પછી અમે માણસો એટલે આજે પહેલો બનાવ બન્યો છે ને સાહેબ, જે એના અનુસંધાને જ આ બીજો બનાવ બનેલો છે. એ બનાવ બન્યો એટલે અમને માણસો લઈને મોકલ્યા, કાફી સળગાઈ દીધી સાહેબ. આ કેસ આવો છે એટલે એ કન્ટિન્યુઅસ છે એમ એ બનાવ. આ બન્યું કેમ? પેલા 5 જણા સળગાઈ ગયા, પણ કેમ સળગાઈ ગયા એ પાછું તો કોઈ લેવા દેવા નથી ગયું. પણ જે પેલા રાત્રે બનાવ્યું તે લોકોએ આ માણસોને મોકલ્યા અને એમને આ 120B આવે ને એમના કહેવાનું. Yes, yes. 120B સિવાય કોઈ એની સામે આક્ષેપ કરો આ આરોપી સામે. સ્થળ પર હતો કે એ પૂછાવેલું. એ મારું 120B માં ખરું સાહેબ એમનું. એમનું જે પ્રથમથી જ FIR નું નામ છે. આ લોકોએ આ અદાવતના કારણે આ બધું મોકલીને કર્યું છે. ફરિયાદ જ એ રીતનું છે સર. તપાસ કરાવી લો. 120B and that has not been believed by the honorable high court. That is my please, please. એ મારી જ છે ભાઈ, SM થઈ વાઘેલા આઈડી પઠાણ વાગે રાખ્યા હોય કેટલો સમય થશે તમારે? 10 મિનિટ 3 વાગે રાખ્યા.
3 વાગે રાખીએ કારણ કે આમે પૂરું નહીં થાય. Please. 350. Okay. 350. બાકી બધું 3 વાગે. હા જે સેશન આ session બાકી છે. Oblige. બધું 3 વાગે. ના ના આમનો માથાને બધું એક મિનિટ 130 ના 55 હા આજે હા જે જો ડીલે જોવાના છે ક્યાં કે ડીલે માટે કાગળ પર જ તમે લખી બસ કાગળ પર લખ્યું એટલે confirm. આ જોશી સાહેબ એમના review આપવું પડશે. ના હવે હજી તો આ બેટા આવશે હવે. લઈ જવાના ભાઈ જેનું પછી લઈ જાઓ પાછી રાખો એટલે હા આ તો પતી જશે પાર્ટી બાકી ના લઈ જાઓ. અરજદાર હોય અરજદારે અરજી કરીને તો જ આવો ને તમે અરજદારે અરજી કરીને
જે મોકલી થયેલી. સાઈડમાં બગડ્યો જો આવતું જ નહીં. એ પહેલા આપણે તમે ચાલુ કરો સાઈડ સ્કીન તમારી સાઈડ ની ચાલુ થાય પછી અહીંયા ચાલુ થાય. આ તો ત્યાં જ નહીં થઈ સાઈડ ની સ્કીન જ આપેલો તો વાયર કાઢીને મૂકેલો વાયર કાઢીને મૂકે. બોલા ભાઈ તમને યાર ના ફાવ્યું યાર 2000 નહીં એ તો રજા પર જતો રહ્યો છે. તે મેં જોયું પહેલા એમને મેં શીખવાડ્યું પહેલા અહીંયા ચાલુ થાય સાઈડમાં ત્યાંથી પછી સ્કીન પર આવે. મેં તો વર સમજ ઈશારો કર્યો નહીં એક ટીચર પણ હા તો અહીં સાહેબ ની નહીં ઉપડી આ સ્કીન જ ના ચાલુ છે સાહેબ ની ટીવી જ ના ચાલુ છે અહીંથી જ બંધ છે. મેં કીધું અહીંથી જ કઈ કરે છે યાર બેઠા બેઠા મેં અહીંથી કરે. એક 420 અને 120 બી મુજબ વચગાળાની જામીન અરજી છે સાહેબ. વચગાળાની જામીન? હા સાહેબ વચગાળાની બંને બંને. સાહેબ આ કામના અરજદારના પિતા શૈલેષભાઈ પટેલ નાઓને 2021માં હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારથી એમને પેરાલિસિસ, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર આ 3 બીમારીઓ છે સાહેબ. અને ત્યારથી વ્હીલચેર પર અને બેડ રેસ્ટ જ રહે છે સાહેબ. અને હાલમાં સાહેબ 17 તારીખના દિવસે એમને જીભ લથડાતા એમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ અને હોસ્પિટલ ખાતે બધા રિપોર્ટ નીકાળવામાં આવેલ તો નોર્મલ આવેલ. અને એમ કીધું કે ક્યારેય પણ ઇમરજન્સી સેવાની જરૂર પડે તો તમારે તરત જ પાછું આવવું પડશે. અને સાહેબ એ ગઈકાલ રાતે જ એવું થયું કે એમને ફરી ઇમરજન્સીની જરૂર પડી અને એમને અત્યારે હાલ એડમિટ છે સાહેબ. અને હાલ રિપોર્ટ નીકાળ્યા છે સાહેબ અને આગળ પણ રિપોર્ટ નીકાળવાના થાય જેથી એક પિતા તરીકેની
છોકરા તરીકેની જવાબદારી નિભાવી શકે, તેથી વચગાળાના જામીન અરજી રાખવામાં આવેલ છે સાહેબ. અને સદર કેસમાં સાહેબ સદર કેસની હકીકત એવી છે કે ઉમિયા ફાઉન્ડેશન નામથી વિદેશ વિઝા આપવાનો એજન્ટ તરીકેનું કામ કરતો હતો સાહેબ. સાહેબ એ ઉમિયા ફાઉન્ડેશન અમારા નામનું છે જ નહીં સાહેબ. સદર ગુનામાં ખોટી રીતે અમોને સંડોવી દીધેલ છે સાહેબ. અને સાહેબ સદર અરજદારના કોઈ એમના પિતા સિવાય અરજદારના ઘરમાં બીજું કોઈ છે નહીં સાહેબ. આ એક દીકરા અરજદાર સિવાય જેથી એના પિતાની દેખરેખ રાખી શકે સાહેબ. હોસ્પિટલ પણ લઈ ગયું. સાહેબ હોસ્પિટલ આજુબાજુ વાળા સાહેબ એ સગા સંબંધી છે સાહેબ. એ ક્યાં સુધી રહી શકે સાહેબ? એના માટે કાયમ માટે તમને જામીન જોઈએ છે? કાયમ માટે નહીં સાહેબ, 10-15 દિવસના આપો સાહેબ. સાહેબ સાહેબ સદર કામમાં ફરિયાદી અને આરોપી વચ્ચે સાહેબ ક્રોસિંગ પિટિશન દાખલ કરી છે. કન્સર્ન ક્રોસિંગ થઈ ગઈ છે સાહેબ હાઈકોર્ટ, નામદાર કોર્ટ. પણ સાહેબ હાલ અરજદારની પિતાને અરજદારની જરૂર છે સાહેબ. અને પિતા હાલ એડમિટ છે સાહેબ. અને આગળ કઈ કાર્યવાહી કરવી એ અરજદાર ડિસિઝન લઈ સાહેબ. એટલા માટે હાલની આ વચગાળાની છે સાહેબ. સાહેબ એફિડેવિટ રજૂ કરેલી છે મેં ક્રોસિંગ પિટિશનમાં જે દાખલ કરી છે તે. બીજું કઈ કેવું છે? ના સાહેબ. યસ ડાયાબિટીસ બીપી સાહેબ જનરલ બીમારી છે. તો એ મોટી ગંભીર પ્રકારની બીમારી હોય સત્ય જણાઈ આવતી નથી. બંને ગુનામાં સાહેબ રેગ્યુલર જામીન નામદાર માટે રિજેક્ટ કરેલી છે. હજી તપાસ બંને ચાલુ છે સાહેબ. હજુ સાહેબ બીજા 2 આરોપીઓ બંને કેસમાં નાસ્તા પાડે છે. હાલ છોડવામાં આવશે. ફરી સાક્ષી ચેડા કરશે. નાસ્તા આરોપીને પકડવા માટે ઉભી કરશે. સાહેબ ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે. એ મેડિકલ પેપર સાહેબ પેરાલિસિસની બીમારી છે. વ્હીલ ચેર પર છે સાહેબ. લેટેસ્ટમાં દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ કર્યું છે સાહેબ. હા સાહેબ 17 તારીખના મેડિકલ પેપર છે સાહેબ. એ 17 તારીખે જે રિપોર્ટ નીકાળ્યા છે ને સાહેબ એ હાલ દાખલ કર્યા સાહેબ. એ વધુ દસ્તાવેજી પુરાવા લિસ્ટ રજૂ કર્યું છે સાહેબ. હા એ સાહેબ હાર્ટ એટેક 2021માં આવ્યો તો ત્યારથી પેરાલિસિસ ની બીમારી છે સાહેબ. હા સાહેબ. અને પેશન્ટ કમ ટુ કમ્પ્લેન્ટ ઓફ લખતું જ નથી આ કારણે ઉપર ચેસ્ટ પેઇન બસ ચેસ્ટ પેઇન. સારું મેરિટ ફોરવર્ડ. સાહેબ કન્સર્ન ક્રોસિંગ દાખલ છે સાહેબ.
સાહેબ અરજદારના પિતા બીમાર અત્યારે હાલ વધારે છે સાહેબ. 22. Bless. No, Your Honor, this is different. પેલામાં સાહેબ પેલું છોડાયું સુરેન્દ્રજી છે ને આગલા બનાવમાં હાજર રાત્રે પેલા લોકોને મોકલવાનો ગુનો છે એનો 120. So to that extent, my submission is correct that I was not present in the subsequent. That was crux of the. Please. My lord, this is also a regular bail application. My lord, I am arrested, Your Honor. And my custodial interrogation, I was subjected to custodial interrogation, and now I am in judicial custody, Your Honor. Now, Your Honor, may kindly see the FIR. Provisions are of about rioting. My lord are aware that when there are more than 5 accused in any offense, it is a tendency of investigating agency to invoke section 143, 147, 148, 149 and all for the purpose of showing rioting. Whether intention of rioting was there or not, that is a very, my lord, a contentious issue. My lord are having vast experience of conducting trial. Because most importantly, my lord, my grievance is that section 307, though, my lord, my submission would be that I have nothing to do with this incident as per their own version. But the 307, considering the injury and period of that treatment, 307 is exaggerated, and my lord, only to amplify the seriousness of my lord, the offense, section 307 is, my lord, invoked. My lord, may kindly see FIR column number 7. My lord, if before this, my lord, if my lord may permit, I may, because short FIR, if this honorable court may permit, I will go through. Nimesh Bhai is the complainant, Your Honor. He himself is an injured person. He is the only injured person. Nimesh Bhai, Umar was 40, and he is resident of the neighboring locality. In the village Karoliya, there are different mohalla. One mohalla where the present applicant and other co-accused are residing. In the neighbor, there is a Patel Vas, where also Patel's community are residing. And this is how incident took place on Uttarayan, when everyone was on the top of their house for flying kites, Your Honor. If my lord may permit, I may go through. આજરોજ ઉત્તરાયણના તહેવારના નિમિત્તે મારે નોકરીમાં રજા હોય. સાંજના આશરે 5 વાગ્યાના સુમારે હું તથા મારા ગામના નયનભાઈ વિષ્ણુભાઈ પટેલ, હાર્દિક રાજેન્દ્રભાઈ પટેલ, અંકિત મહેન્દ્રભાઈ પટેલ, વિશાલ હસમુખભાઈ પટેલ વગેરેનાઓ ગામની ભાગોળે બેઠેલ હતા. તે વખતે અમારા ગામના અપૂર્વ જીતેન્દ્રભાઈ પટેલ, મંત જયમલભાઈ પટેલ અમારી પાસે આવેલ અને તેઓએ અમને જણાવેલ કે ફળિયાના બીજા બાળકો જયમલભાઈ ગિરીશભાઈ પટેલના ઘરના ધાબા ઉપર પતંગ ચગાવતા હતા અને કપાયેલ પતંગનો દોરો નજીકમાં આવેલ કસ્બામાં પડતા, ધીસ ઇઝ ઇન્સિડન્ટ યોર ઓનર, પડતા તે દોરો કોઈએ પકડેલ, જેથી અમોએ દોરો છોડી દેવા બૂમો પાડેલ, જેથી ત્યાં કસ્બામાં ટાવરની પાસે હાજર નઈમ અખ્તર મલેક, સોનુ મોહમ્મદ મિયા મલેક નાઓ ઉશ્કેરાઈ ગયેલ. ધીસ 2 persons are not before this honorable court, your honor. જય કહેવા लागेल કે આજે ઉત્તરાયણ છે, ગમે તે દોરો પતંગ લૂંટે, તેમાં બૂમો શેની પાડો છો? અગાઉ પણ તમે અમોને મારી ગયેલ છો, આજે સાંજ પડતા તમારો વારો કાઢી નાખવાનો છે, તેમ કહી ગાળો બોલવા લાગે, જેથી અમો ધાબા પરથી નીચે ઉતરી ગયેલ વગેરે મુજબની હકીકત જણાવતા તે વખતે નઈમ અખ્તર મલેક તથા સોનુ મલેક તથા સુબો મિયા તથા હાથમાં લાકડીઓ લઈ, અબ્બાસ ઉમર મિયા કુરેશી પણ પોતાના હાથમાં લાકડી લઈ, અસલમ મહેમૂદ મિયાના હાથમાં દાંતી લઈ, બિસ્મિલ્લા સાબિર મિયા પઠાણ પોતાના હાથમાં તલવાર લઈ તથા શાહનવાજ મયુદ્દીન રજાક હુસેન મલેક તથા અબ્બાસ ઉમર મિયા મલેક સાડુ, ઇરફાન મિયા, ડોસુ મિયા મિર્ઝા એકદમ ઉશ્કેરાઈ ગઈ, એકદમ ગાળો બોલી
પટેલો ગામના દાદા થઈ ગયા છો, આજે એકને પણ જીવતો જવા દેવો નથી, તેમ કહી અબ્બાસ ઉમરમિયાને પોતાના હાથમાં લાકડી મને કપાળના ભાગે તથા બીજો ફટકો માથાના ભાગે મારે જાનથી મારી નાખવાના માટે મરણ તોડ ફટકો મારી દીધેલ. મને કપાળના ભાગે તેમજ માથાના ભાગે લોહી નીકળવા લાગે. જે વખતે નાસભાગ થતા આવેલ માણસો તેઓનું ઉપરામણું લઈ પથ્થર મારો કરે. ધીસ ઇઝ સમ એન્ડ સબસ્ટન્સ ઓફ ધી FIR. ફર્ધર એલિગેશન ઇઝ કે આ પથ્થર મારો કર્યો એમાં હરેશભાઈ બુધાભાઈ પટેલની અલ્ટો ગાડીના નંબર 100 કાચ ઉપર પડતા ગાડીનો કાચ તૂટી ગયો. સો ફોર સેક્શન 3(4)(27) this કાચ તૂટી ગયેલ. This is how my lord the FIR stands. If my lord may permit, I will only show the name of the accused in column number 7 of the FIR. Those accused are named, my lord. One Naeem, Sonu Mahmood Mia, Subo, Abbas Umar Mia. This Abbas Umar Mia is the person who had hit the stick on the forehead of the complainant as per the allegation, and that is how that injury. Aslam Mahmood Mia Malik, Bismillah Sabir Mia Malik, Shahnawaz Mayuddin, then Razzaq Mahmood Mia, and a 9th Ma Irfan Mia Dosu Mia. Now this honorable court may kindly tally the name of the FIR column number 7 with the present applicant. They are not named. Altaf and Kamil Hussain is the applicant before this honorable court. Those named in the FIR are not before this honorable court. It is not the case of the complainant that આ 9 જણા જેમના નામ એમને લખ્યા છે FIR ના કોલમ નંબર 7 માં, એ સિવાય બી બીજો કોઈ હતો. It is not their case. અજાણ્યા માણસોનો ઉલ્લેખ નથી. Therefore, my first humble submission is that my implication is made in the case as a result of over implication. The moment I say that over implication, I mean to say that since I was not named in the FIR, naturally, no role or act or overt act is my lord, attributed to me. There is no whisper that I was present when this scuffle took place here. If this honorable court may permit, as per the my lord, IO's affidavit in column number 2, page number 3, I need to say, my lord, this affidavit because FIR is silent about me, because I am nowhere in the crowd or mob, whatever. સાહેબ કોલમ નંબર 2 માં આરોપીઓના નામ લખ્યા છે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીએ, અને પછી એમની હાથમાં શું હથિયાર હતું એ બતાવ્યું છે. એમાં સાહેબ ટોટલ 11 વ્યક્તિઓના નામ, FIR માં 9 વ્યક્તિના નામ છે, અને ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીની એફિડેવિટમાં 11 વ્યક્તિઓના નામ છે. દરેક વ્યક્તિના હાથમાં શું હથિયાર છે એવું બતાવ્યું છે સાહેબ. અબ્બાસ મિયા ઉમર મિયા કુરેશી જે મેન એક્યુઝ છે સાહેબ, એની હાથમાં હથિયાર લાકડી બતાવી છે. પછી રজ্જાક, મોહમ્મદ, અલ્તાફ અને કામિલ. અલ્તાફ અને કામિલ બિફોર ધીસ ઓનરેબલ કોર્ટ નોટ નેમ્ડ ઇન ધ FIR. અને આ કોલમમાં બી સાહેબ એમને હાથમાં કઈ લાકડી કે હથિયાર બતાવ્યો નથી. merely named is mentioned. This is how the implication. Therefore, I mean to say that this is, I am implicated as a result of over implication. બધામાં સ્પેસિફિક લખ્યું છે સાહેબ કે આ નઈમના હાથમાં લાકડી, આફતાબના હાથમાં લાકડી, સુબા મિયાના હાથમાં લાકડી, અસલમના હાથમાં લાકડી, દાંતી અને બિસ્મિલ્લા ખાનના હાથમાં તલવાર. So these weapons are shown to the co-accused in the hand of co-accused. I have not been attributed with any weapon, even merely a stick. એવું બી નથી કે હું મોબમાં હાજર હતો, એવું બી સ્પેસિફાઈ આઈઓનું એફિડેવિટ બી ટોટલી સાયલન્ટ છે સાહેબ કે મેં શું એક્ટ કે ઓવર્ટ એક્ટ કરી. So because of the fact, this honorable court, my lord may kindly visualize this incident. Everyone was on the top of the, એમની ઉંમર જોવામાં આવે સાહેબ 19-20 વર્ષના અને બાળકો છે, યંગ બાળકો છે સાહેબ. Out of curiosity, some hue and cry took place because of this scuffle. કે શા માટે દોરો પકડ્યો ને શા માટે મારી પતંગ પકડીને, whatever the incident, my lord, there hue and cry all of a sudden took place. There is no premeditation. Even my lord will find that there is no premeditation. They might allege anything, but
मतलब there was no pre-planning. Everyone was on the top of their house, flying kites. Hue and cry took place. 50 or 100 persons together. मतलब they gathered from both the sides. Hue and cry, it's okay. But मतलब over implication only because I might have gone there. બે છોકરાઓ જે છે સાહેબ, they might have gone there out of curiosity as an onlookers. And they were in the initial જ્યારે એમને કંટ્રોલ પોલીસ કેમ અને કંઈક છોકરાઓ જે હાથમાં આવ્યા એમાંથી 2 જણા હું બી હતો સાહેબ, જેમને પહેલા 15 તારીખે જે દિવસ ઇન્સિડન્ટ બન્યો એ જ દિવસે સાહેબ પોલીસમાં ગ્રામની પંચાયતમાં બેસાડી લીધા. FIR સાહેબ જ્યારે હોસ્પિટલમાં ફરિયાદી દાખલ હતા એમને FIR માં જે નામ લખાયા એમાં આ 2 વ્યક્તિઓ નતા. But since they were taken into for controlling the situation, police taken them in custody. They have been, their name is mentioned as as an accused. There is no criminal antecedents. Custodial interrogation took place. There is no recovery or discovery. There are no allegation ke mara koi past antecedents. There is no allegation that I caused any injury. I played any role. I threw stone. Nothing matters. In the interest of justice for regular bail matters, my case is made out in my respect. My lord, one more submission, if my learned friend may permit. There is apprehension કે એક જ ગામના બધા આરોપીઓ અને સાહેદો છે એટલે જો જામીન પર છોડશે તો સુલે શાંતિ ભંગ થશે. For that I am inviting condition, your honor. My lord may kindly impose any condition. It can be controllable by he is discharged. 3-4 કલાકમાં ડિસ્ચાર્જ થઈ ગયું એમનું પોતાના રેકોર્ડ મુજબ. 11 વાગે સાહેબ એ અરેસ્ટ ગયા ટ્રીટમેન્ટ લેવા સિવિલ હોસ્પિટલમાં રાત્રે 11 વાગે 14 તારીખે અને 15 તારીખનું ડિસ્ચાર્જ છે સાહેબ. ઇમિડિયેટલી he was discharged. બનાવ બન્યો છે સાહેબ એમાં IPC કલમ 143, 147, 148, 149, 307, 504, 524, 472, 120 ની કલમ 135 આ બધા સાહેબ આરોગ્ય ભેગા થઈ કાવતરું રચી સાહેબ અને પ્રાણઘાતક હથિયારો સાહેબ બાકી પરિવાર દારિયા જેવા હથિયારો ધારણ કરી સાહેબ આખું ટોળું આ બનાવનું સાહેબ અંજામ આપેલો હતો સાહેબ. એમાં આ 2 આરોપી છે ટોળામાં સામેલ અને એમાં રોલ એવો છે સાહેબ આ બધા ભેગા થઈને ફરિયાદીને માથાના ભાગે લાકડી મારેલી છે અને બધા હથિયારો ધારણ કરીને આવેલા છે અને પથ્થરમારો કર્યો છે. એમાં એક સાહેબ છે એની ગાડીનું પણ સાહેબ હરેશભાઈ નામનો સાહેબ છે એની અલ્ટો ગાડીનું પણ પથ્થરમારાથી નુકસાન થયેલું છે સાહેબ. સાહેબ હાલના સમયમાં જે ડિસ્ચાર્જ થયેલું છે એ અગત્યની નથી પણ સાહેબ અત્યારે હાલની તપાસ અધૂરી છે. એક જ ગામમાં રહે છે આરોપીઓ, 2 કોમો વચ્ચેનો બનાવ છે અને સાહેબ જે સરઘસ આકારે આવા ભયંકર પ્રાણઘાતક હથિયારો સજ્જ થઈ જુલુસ આકારે હુમા ભય ઉભો કરવાની જે કોશિશ કરી છે એ સાહેબ અગત્યની છે સાહેબ. એટલે હાલના સંજોગો જો આરોપીઓને છોડવામાં આવશે તો ફરી પણ મોટો બનાવ બનશે એ પૂરી શક્યતા રહેલી આરોપીની કામગીરી કરવાની છે. I am obliged.